તમે 7:30 8 આવો ને ત્યાં સુધી જ અહીંયા હંમેશા ભજીયા મળશે. 8 વાગ્યા પછી નસીબ તમારા સારા હોય તો જ ભજીયા ખાવા મળશે. આ જગ્યા કેટલા વર્ષ થયા? 1997 પહેલા આગળ હતી. 1997 વાતનું છે. અચ્છા. ભાવનગરના ભજીયા નંબર 1 તરીકે ઓળખાય છે આ જગ્યા. કોઈ બી આ ભજીયા જોશે ને પીસ કરીને જો એમને આપ્યા છે. આ બટાકાની પૂરી ગયો, પતરીના ભજીયા ગયો, ખાલી આ પળ અને ભજીયાની સાઈઝ જોવો ને ત્યાં તમને આઈડિયા આવી જશે. તમે આ ટીકડી આખી અલગ જ પડે. દાળ હોય પણ એટલી બધી નહીં. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું ને અમે અત્યારે ભાવનગરમાં છીએ. મારી સાથે ગોપાલભાઈ જોડાયા છે. એક જગ્યાએ અત્યારે અમે ભજીયા ખાવા માટે આવ્યા છીએ અને એમ કહીને કે ભાવનગરની જૂની જાણીતી અને બહુ પોપ્યુલર જગ્યા છે. દોડિયાભાઈ ભજીયાવાળા તરીકે ઓળખાય છે. આ એમની મેઇન બ્રાન્ચ છે જ્યાં અત્યારે અમે આવ્યા છીએ. પરફેક્ટ લોકેશન અત્યારે આપણને ગોપાલભાઈ જણાવશે. ભાવનગર-રાજકોટ હાઈવે, વર્તેજ ગામ. ગમે એને પૂછો દોડિયાભાઈ ભજીયાવાળા એટલે તમને લોકેશન આપી દે. અને તમે 7:30 8 આવો ને ત્યાં સુધી જ અહીંયા હંમેશા ભજીયા મળશે. 8 વાગ્યા પછી નસીબ તમારા સારા હોય તો જ ભજીયા ખાવા મળશે. એટલી ભીડ હોય અને ક્વોલિટી કામ છે ભજીયામાં. હમણાં તમને અંદર કેવી રીતે બનાવે છે એ બધું તમને થોડુંક ડિટેલમાં બતાવીએ. પહેલાં ઓનરને મળીએ, પછી આગળ તમને ટેસ્ટ કરીને જણાવીએ. ચાલો શરૂ કરીએ. કેમ છો સાહેબ? બસ મજા. તમારું નામ સાહેબ? મારું નામ નિકુલસિંહ ડોડિયા. આ જગ્યાએ કેટલા વર્ષ થયા? 1997 પહેલા આગળ હતી. 1997 વાતનું છે. અચ્છા. આમ તો તમારી જૂની બ્રાન્ચ છે, અમે શૂટ કરેલું છે. નહીં, એ નવી છે ને? એ નવી જૂની આ મેઇન બ્રાન્ચ. ઓકે. ટાઈમિંગ શું હોય છે આપણો? આપણે ભજીયાનું ટાઈમિંગ હોય છે 3:30 થી 7:30 8. પછી પૂરું? પછી પૂરું. અને સિઝન ઉપર હોય છે. ચોમાસું હોય તો વહેલા પૂરું થઈ જાય, શરૂ પણ વહેલા થાય. પછી શિયાળો હોય તો મોડે લગી હોય. ઓકે. શરૂઆત તમારા ફાધરે કરેલી? આ શરૂઆત મારા ફાધરે કરેલી. અત્યારે ભજીયાનો શું ભાવ હોય છે? અત્યારે 300 રૂપિયા કેજી. એમાં બધા મિક્સ ભજીયા આવી? મિક્સ બધા આવી જાય 300. ઓકે, થેન્ક યુ સર. આ બાજુ તમે જો કન્ટિન્યુ છે ને ભજીયા બને જ રાખે છે અને પાર્સલ અને લોકો આજુબાજુ બધે ખાયા જ રાખે છે. સાહેબ આ એક્ઝેક્ટ લોકેશન શું કહેવાય? આપણે વર્તેજ ગામ, રાજકોટ હાઈવે વર્તેજ ગામ. પાછળ છે ને અંદર આવી રીતના ઊભા રહીને લોકો ખાય છે. પછી ટેબલ ખુરશીની અંદર વ્યવસ્થા છે. પણ તમે ભાવનગરમાં એન્ટર થતા હોય ને ત્યારે રાઈટ સાઈડ ઉપર જ આ જગ્યા તમને દેખાય આવે અને બારે તમે જોવો ને ત્યાં ભીડ જ તમને દેખાય આવે. લોકો અહીંયા ઊભા બારે નાસ્તો કરતા હોય, ભજીયા ખાતા હોય છે. એક સાથે જો આ પતરીના ભજીયા ને એ બધું ઉતરે છે, ભરેલા મરચાં અને ઇન્સ્ટાગ્રામ ઉપર @_ કરીને આપણું ઇન્સ્ટા પેજ છે. સૌથી પહેલાં રીલ શૂટ કરતા હોય, એક બાઇટ લેવાઈ ગયું છે. ભાવનગરના નંબર 1 તરીકે ઓળખાય છે આ જગ્યા. બટેટાવાળા ચાખ્યા છે, ટુ ગુડ. જો આ તહેવારમાં તમારે ક્વોલિટી પરફ્યુમ્સ વાપરવા હોય અથવા કોઈને ગિફ્ટ કરવા હોય તો ફ્રેગ્રન્સ એન્ડ ફેશન લાવ્યા છે પેક ઓફ 8 અને પેક ઓફ 4, જેની અંદર એક બોક્સની અંદર 8 ફ્રેગ્રન્સના અલગ અલગ પરફ્યુમ તમને જોવા મળી જશે. નંબર અત્યારે સ્ક્રીન ઉપર આવે છે, તમે એમાં કોલ કરીને ઓર્ડર કરી શકો છો. થેન્ક યુ. કોઈ બી આ ભજીયા જોશે ને પીસ કરીને જો એમને આપ્યા છે. આ બટાકાની પૂરી ગયો, પતરીના ભજીયા ગયો, ખાલી આ પળ અને ભજીયાની સાઈઝ જોવો ને ત્યાં તમને આઈડિયા આવી જશે. ચટણીઓ એ લોકો અહીંયા રાખી હોય છે, તમારી રીતે લઈ લેવાની હોય છે. સ્વીટ ચટણી છે, ગ્રીન ચટણી છે, ભરેલા મરચાં લીધા છે અને આ શું છે વાટીદાળના છે ને? નહીં, એ છે ને ડુંગળી કાંદાના ભજીયા આવે આખા. ડુંગળી કાંદા નહીં બધું આવે અંદર. ઓકે. ટૂંકમાં દાળ વડા બનાવે એ નહીં. એમ? હા. ટીકડી છે, ટીકડી. હા, ટીકડી. એ તમે આ ટીકડી આખી અલગ જ પડે. દાળ હોય પણ એટલી બધી નહીં. ફૂલ ધુવાણા નીકળે છે. ડુંગળી હશે, આખી લસણની કળી હોય, દાળ હોય પણ એટલી બધી નહીં જે આમ દાળની ટીકડી મળે ને એવી. હા. છે તો એ રીતના એકદમ ક્રિસ્પી છે. ટેસ્ટ ખરેખર બહુ સરસ છે. જરાક સ્લાઇટ ખટાશ છે. હાથો કેમ લઈ આવ્યો અને ડુંગળીની ગજબ ફ્લેવર આવે છે. આ ચટણી સાથે હવે ડીપ કરીને ખાય. વધારે લોકો છે ને આનંદભાઈ ટીકડી વધારે ખાવા કરે. એમ? મેથીના ભજીયા અહીંયા નથી રાખતા? મેથી નહીં, આ જ બધા? આ જ બધા મિક્સ ભજીયા. ઓકે, આ ટ્રાય કરીએ.
એટલી જાડી પૂરી છે આ તમે જોઈ લ્યો. આ છે ને ઘરે પકાવવા જાય ને તો ઘણીવાર કાચા રહી જાય. આવડી મોટી સ્લાઇસનું હા આવડી મોટી સ્લાઇસની બટેકા પૂરી પકાવવી એ આવી રીતના સરસ રીતે પકાવતા હોય ને ગેસ ઉપર આ ચૂલા ઉપર અને પ્રોપર એનો જે આ લોટનું જે પ્રમાણ હોય અને લોટે આનંદભાઈ તમે બીજી જગ્યાએ જોવો ને તો એટલો બધો નહીં ચડતો હોય. હા અને અહીંયા તો લાઈવ નાખે ને પછી જ તે નકર ઘણા કાચી કાઢીને પછી નાખતા હોય. ડબલ ફ્રાય. હા સિંગલ ફ્રાયમાં જ તે બતાવી દે તમને. બહુ જોરદાર સુપર. ભજીયામાં કાંઈ ન કહેવું પડે ભાઈ ડોડિયાભાઈના. આ એમના બટેટાવડા છે. હું ઘણીવાર કહેતો હોઉં છું કે બટેટાવડા જ્યાં તમને મજા આવે ને ત્યાં બીજા ભજીયા પછી સારા જ લાગે. હા મસાલાનો ટેસ્ટ ખટમીઠો છે. પ્રોપર વેમાં મસાલા છે. ટૂંકમાં બહુ મજા આવે. સ્વીટ પણ છે અને ખટમીઠા જો બટેટાવાળા. ટૂંકમાં ચટણી વિધાઉટ ચટણી જો તમે ખાતા હોય ને ડુંગળી કે મરચાં સાથે તોય મજા જ આવે. આ પટ્ટે હજી ભાવનગરમાં અમુક જગ્યા છે જ્યાં ચટણીઓ આપે છે. હા બાકી ઘણી જગ્યાએ ડુંગળી મરચાં દઈ દેતા આપી દે હોય. અને કાં પછી ક્યાંક આમ જાઓ તો કઢી આપી દે. કઢી આપી દે ભાઈ પ્રોપર વેમાં ભજીયા આપે છે. ખજૂર આમલીની ચટણી હોય સાથે આ કોથમરી મરચાંની ચટણી હોય. હા આ જો આ ભરેલા મરચાં પીસ કરેલા છે અને એ ખાતરી કે જે મરચાંના ભજીયા ન ખાતું હોય ને કદાચ કોઈને તીખાઈ લાગતા હોય ને એ એકવાર અહીંયા ભજીયા ખાઈ લે ને આશિક થઈ જાય ભરેલા મરચાંના. ચટણીની જરૂર નથી. ચટણીની જરૂર જરીએ ન પડે. કદાચ તમારું મરચું કદાચ તીખું અંદર આવે ને તો અંદર જે મસાલો છે ને એ સ્વીટ ઉપર આવે એટલે એના લીધે તમને મરચાં ખાવાની તમને મજા જ આવે. જોરદાર. અમે આગળ ભજીયાની મજા લઈ છે. 100% હું રિકમેન્ડ કરીશ તમે જો ભાવનગર આવો એન્ટર થવા પહેલાં આ જગ્યા ખરેખર બ્રેક મારવા જેવી છે. સાંજના ટાઈમે જ હોય છે ને ભાઈ? સાંજના તમે સવારમાં દાળપુરી વેચે છે. શાકપુરી દાળપુરી આ જગ્યાએ? આ જગ્યાએ. ઓકે તો અહીંયા ભજીયા ખાવાનું ચૂકશો નહીં. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને વધુ શેર કરી દેજો અને કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો આપણા ભાઈ બહેનો આ બાજુ રહેતા હોય અને આ જગ્યાએ જે નાસ્તો કરવા આવેલા હોય ભજીયા ખાવા આવેલા હોય તો તમારો અનુભવ કેવો રહે છે કમેન્ટ કરીને મારી સાથે જરૂરથી શેર કરજો. ત્યાં સુધી જય ભારત.